नमस्कार, निर्माण न्यूज में आपनो स्वागत छे। तो केंद्रीय गृहमंत्री अमित शाह नो गुजरात ना प्रवास नो बीजो दिवस होय त्यारे महात्मा मंदिर खाते आईआईटी गांधीनगर नो पदवीदान समारोह नो आयोजन करायो, जहां अमित शाह नी हाजरी में विद्यार्थियों ने पदवी दान करवामां आवी हती। उल्लेखनीय छे के उच्च शिक्षण प्रधान ऋषिकेश पटेल सहित मोटी संख्या में लोग उपस्थित रहा था। आयु का बंधन था, कहीं 17 साल के खुदीराम बोस हंसते हंसते वंदे मातरम कहकर फांसी चढ़ गए, कभी 85 साल के कुंवर सिंह ने अपने दाहिने हाथ से अपना बायां हाथ काटकर गंगा जी को दे लिया और फिर भी लड़ते रहे, और 85 साल का वो वीर बूढ़ा व्यक्ति लड़ते लड़ते शहीद हो गया। ये जो हमारी परंपरा है, मोदी जी ने नई पीढ़ी को इसके और प्रेरित किया, उत्सुक किया, इसकी जानकारी दी है और युवाओं के मन में देश के इतिहास के प्रति, देश की स्वतंत्रता के प्रति जिज्ञासा भी जागृत की और जिज्ञासा के समाधान करने के लिए कई रास्ते भी खोले। उसका उद्देश्य क्या है? मैं जब बच्चों से बात करता हूं तो कई बार कह देते हैं, अब हम क्या करें, देश तो आजाद हो गया, देश के लिए हम मर नहीं सकते, हम भी मरना चाहते हैं। मगर मैं हमेशा कहता हूं युवाओं को, देश के लिए मरने की जरूरत नहीं है, देश के लिए जीते हुए हमें कौन रोक सकता है। मेरे सामने जो बैठे हैं देश के लिए मर नहीं सकते, अब जरूरत भी नहीं है, देश सुरक्षित हाथों में है, किसी को देश के लिए मरने की जरूरत नहीं है। परंतु मेरा आग्रह है कि हम सब संकल्प करें आजादी के अमृत महोत्सव में इसकी समाप्ति पर कि मेरा जीवन मेरे लिए, मेरे देश के लिए होगा। ये तो कर सकते हैं या नहीं कर सकते हैं? अर्थतंत्र कोई देखेगा तो हम सर्वप्रथम होंगे, रक्षा की बात में सर्वप्रथम होंगे, शिक्षा की बात में सर्वप्रथम होंगे, R&D में सर्वप्रथम होंगे, इंफ्रास्ट्रक्चर में सर्वप्रथम होंगे, हेल्थ के क्षेत्र में सर्वप्रथम होंगे। तो 25 साल भारतीय नागरिकों के संकल्प लेने का समय है और 25 साल का पुरुषार्थ संकल्प को सिद्धि में परिवर्तित करने का काम है। छोटे छोटे संकल्प, मेरे सामने सारे विद्यार्थी बैठे, मैं कहना चाहता हूं आप आज से शायद तय कर लो, एक संकल्प ले लो कि मेरा बाकी का जीवन, मेरी भोजन की थाली में मैं जरा भी अन्न जूठा नहीं छोड़ूंगा या छोड़ूंगी, मेरे बाकी का जीवन कमरे के बाहर निकलने से पहले लाइट स्विच ऑफ कर ही जाएंगे, बाकी का जीवन कभी भी ट्रैफिक के नियमों का उल्लंघन नहीं करेंगे, बाकी का जीवन किसी भी प्रकार के टैक्स की चोरी नहीं करेंगे। छोटे छोटे संकल्प, अगर देश के 130 करोड़ लोग आपको जो ठीक लगे एक छोटा संकल्प ले लीजिए, मैं बताता हूं 30 करोड़ लोग एक कदम आगे चलते हैं तो देश 130 करोड़ कदम आगे चलता है, और 130 करोड़ लोगों के संकल्प वही भारत को महान बनाएंगे। तो अहमदाबाद खाते ग्लोबल गुजराती फेडरेशन द्वारा सैल्यूट इंडिया एवॉर्ड नु आयोजन करवामां आव्युं हतुं। विविध क्षेत्रों में उत्तम काम करनार तथा समाज ने प्रतिबद्ध करनार व्यक्तियों ने एवॉर्ड एनायत करवामां आव्यो हतो। आ कार्यक्रम में अमेरिका स्थित समाज सेवक रामजीभाई पटेल सहित उद्योग जगत साथ संकळायेला आमंत्रितो खास उपस्थित रहा था। कार्यक्रम में रमेश तन्ना अने अनीता तन्ना संपादित पुस्तक समाजोना प्रतिभावनु लोकार्पण करवामां आव्युं हतुं। जे लोको मानवताना धोरणे समाज माटे खूब सारू काम करे छे एवा लोकोने सैल्यूट इंडिया एवॉर्ड एनायत करवामां आवे छे, अने आखा भारतमां जे जे लोकोए आवुं काम कर्युं छे एवा 12 व्यक्तिओने आजे एवॉर्ड एनायत कराया हता। एक एवॉर्ड सैल्यूट इंडिया NRI एवॉर्ड पण हतो, डॉक्टर अतुल ચોક્સીને એનાયત કરવામાં આવ્યો હતો। આ બધા લોકો એવા છે કે જે નિસ્વાર્થ ભાવે માનવતા માટે, સમાજ માટે, રાષ્ટ્રના નિર્માણ માટે અને સ્વસ્થ સમાજ માટે કામ કરે છે। છેલ્લા 10 વર્ષથી અમારી સંસ્થા ગ્લોબલ ગુજરાતી ફેડરેશન આ એવોર્ડ એનાયત કરે છે।
વાત આગળ અમદાવાદની, તો અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસ ઉનાળા શિયાળા અને ચોમાસામાં પણ ફરજ બજાવે છે, ત્યારે ઉનાળામાં આખરી ગરમીમાં રાહત આપવા ખાસ એસી હેલ્મેટ પોલીસ જવાનોને આપવામાં આવ્યા છે। એસી હેલ્મેટથી પોલીસને ગરમીથી અને પ્રદૂષણથી રાહત મળશે। આ હેલ્મેટ બેટરી ઓપરેટેડ છે અને તેમાં મુકાયેલો પંખો એસીની જેમ હવા ફેંકે છે, જેના કારણે તેને એસી હેલ્મેટ કહેવાય છે। હેલ્મેટની બેટરી એક કવરમાં હોય છે જેને પોલીસના કમર પર લગાવેલી હોય છે અને હેલ્મેટનો બેટરી બેકઅપ પણ ખૂબ જ યોગ્ય છે, જે ચાર્જ કર્યા બાદ અનેક કલાકો સુધી તેની બેટરી ચાલે છે। આ પ્રકારના હેલ્મેટથી ટ્રાફિક પોલીસને ઠંડક તો મળશે જ, પણ આ સાથે આંખો અને નાક પણ સુરક્ષિત રહેશે અને હેલ્મેટથી પોલીસનું સ્વાસ્થ્ય પણ બગડતા અટકાવી શકાશે। અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ જવાનો માટે એક નવતર પ્રયોગ છે તે જોવા મળ્યો છે। સીધા દ્રશ્યોની અંદર જો વાત કરવામાં આવે તો જે ટ્રાફિક પોલીસ છે તેઓને માટે આ નવતર પ્રયોગ છે તે જોવા મળ્યો છે। તેઓને એક એસી હેલ્મેટ છે તે આપવામાં આવ્યો છે। પ્રાયોગિક ધોરણે આ હેલ્મેટ છે તે આપવામાં આવ્યું છે, એસી હેલ્મેટ છે તે કહેવામાં આવે છે। ત્યારે આપણે આ પોલીસ જવાન સાથે જ વાત કરીશું, જે રીતે આ હેલ્મેટ આપને આપવામાં આવ્યો છે, શું છે આ હેલ્મેટ અને તેની ખાસિયતો શું છે? આ હેલ્મેટ એસીવાળું હેલ્મેટ છે, જે નવતર પ્રયોગ છે અત્યારે હાલ સરકારશ્રીનો, અને માન્ય સીપી સાહેબના નવી પહેલ કરી છે, પૂર્વ વિસ્તારમાં બધે ચોકી આપી દીધેલ છે। આનાથી પોલીસને ગરમીમાં રાહત મળે એના માટે આ એક સારું આયોજન કરેલ છે, જે બદલ હું માન્ય સીપી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું। તેમજ સરકારશ્રીએ પણ પોલીસને તકલીફ ના પડે, પોલીસ ગરમીમાં રાહત મેળવે એ માટે સારો પ્રયોગ કરે છે, તે બદલ સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર। કઈ રીતે આ કાર્ય કરે છે, તે બેટરી પાવર છે કે શું, કઈ રીતે આ હેલ્મેટ કાર્ય કરે છે? આ હેલ્મેટ બેટરીથી ચાલશે, બેટરીથી ચાર્જિંગ કરવું પડે એને, અને એસીથી એમાં ફેન છે અને તમને ઠંડો ગરમીમાં રાહત મળે, ઠંડો પવન આવે। ખાસ ચશ્મા પણ લગાવવામાં આવે છે જેને કારણે અનેક રાહત આંખોને પણ થઈ શકે છે, શું કહેશો? આનાથી આંખોને નુકસાન નહીં થાય, જે ઘર પ્રદૂષણ છે ટ્રાફિકનું રોડ પર એ ગરમીથી રાહત આપશે તો ખરું, પણ ઠંડ પણ આપશે અને ગરમી રોડ પરની ગરમીથી આંખોને નુકસાન નહીં થાય। ચોક્કસથી, તો સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે આ હેલ્મેટ છે જે એસી હેલ્મેટ છે તે જોવા મળી રહ્યું છે। અત્યારે હાલ તેના દ્રશ્યો છે કે એક આ બેટરી બેકઅપ છે તે જોવા મળ્યું છે અને આ બેટરીથી આ હેલ્મેટ છે તે કાર્ય કરે છે, તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે, તેના ટેમ્પરેચર બેટરીનું જે છે તે પણ જોઈ શકાય છે। સાથે જ આ એક નવતર પ્રયોગ છે જેને લઈને પોલીસ જવાનો છે તેની અંદર પણ ખુશીનો માહોલ છે તે જોવા મળ્યો છે। કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ। વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન ઘાટલોડિયાના ચાણક્યપુર વિસ્તારથી નિર્ણયનગર સુધી કરાયું। તિરંગા યાત્રાનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફ્લેગ ઓફ દ્વારા કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને પહોંચ્યા હતા। મ્યુનિસિપલ સ્કૂલના બાળકો, કોર્પોરેટર સહિતના લોકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા। તિરંગા યાત્રામાં સૌથી પહેલા દેશની ત્રણેય પાંખના જવાનો અને પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા। ભારતનું જ અભિન્ન અંગ એ હોવા છતાં કાશ્મીરમાં તિરંગો ફરકાવવામાં સંઘર્ષ કરવો પડતો હતો। આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ તિરંગાની શાન વધારવા સંઘર્ષ કરીને એક સમયે કાશ્મીરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો। દેશની ભાવિ પેઢીને એક અને અખંડ રાષ્ટ્રના નાગરિક તરીકે આ સંઘર્ષ ન કરવો પડે અને તિરંગો શાંતિ લહેરાવી શકે તે માટે દેશવાસીઓની આકાંક્ષા પૂરી કરવા નરેન્દ્રભાઈ અને અમિતભાઈની જોડીએ સંકલ્પ કર્યો હતો। જે લોકોએ કહેતા હતા કે કાશ્મીરમાં 370 નાબૂદ કરશો તો લોહીની નદીઓ વહેશે, પણ એમને ક્યાં ખબર હતી કે હવે દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ છે। આદરણીય શ્રી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહના સબળ નેતૃત્વમાં લોહીનું ટીપું વહેડાવા વગર કલમ 370 દેશમાંથી નાબૂદ થઈ ગઈ। અમદાવાદ મહાનગરે આ મહાનગરે પણ ઉત્સાહભેર નરેન્દ્રભાઈની હાકલને વધાવી લીધી છે અને આજથી 15 ઓગસ્ટ દરમિયાન જન સહયોગ
गुजरात राज्य में 1 करोड़ वधु तिरंगा पूरा आन बान शान थी घरे घरे फरकावानुं आयोजन कर्युं छे। 1947 तक का 90 साल का हमारा आजादी का संघर्ष, इसके परिणाम स्वरूप स्वतंत्रता की जननी ऐसा हमारा ये देश आज दुनिया का सबसे बड़ा लोकतंत्र बनकर 75 साल से दुनिया में अपना रास्ता बना रहा है। परंतु हमें आजादी, यहां जो युवा पीढ़ी है इसको मैं विशेष कर कहना, हमें आजादी मिली इसके पीछे लाखों करोड़ों लोगों ने 90 साल अविरत संघर्ष, पूरा जीवन बलिदान किया। कई लोग युद्ध के मैदान में हंसते हंसते तोपों के सामने खड़े रहकर शरीर के फुरचे फुरचे उड़ गए। भगत सिंह जैसे वीर शहीद हंसते हंसते आप जिंदाबाद का नारा लगाकर फांसी के मंच पर चढ़ गए। 17 साल के खुदीराम बोस जिसके सामने पूरा वो होनहार खुदीराम फांसी के मंच पर चढ़ गया और कहा, मैं फिर से आऊंगा और आपके सामने फिर से लड़ूंगा। ये जज्बा जो आजादी प्राप्त करने का था साल तक चला, उसने ना जाति देखी, ना धर्म देखा, ना प्रदेश देखा, ना क्षेत्र देखा, ना उम्र देखी। 17 साल का खुदीराम बोस है जिसके जीवन की अभी तो शुरुआत होनी थी और फांसी के मंच पर चढ़ गया। और अमदावाद खाते आज वकफ अधिनियम 1995 बुक नु विमोचन करवामां आव्युं। महत्वनुं छे के वकफ कायदा उपर छेल्ला 2023 ना रूल्स अने रेग्युलेशन जे नियमो गुजरात सरकार द्वारा प्रसिद्ध करवामां आव्या अने 2019 मां जम्मू काश्मीर नी अंदर समग्र देश मां जे वकफ नो कायदो नो समावेश करवामां आव्यो हतो, 2019 मां नु नोटिफिकेशन करवामां आव्युं। वकफ कायदो जे अत्यार सुधी जम्मू काश्मीर मां लागू नहोतो पड़तो, ए कायदा नु मॉडिफिकेशन करीने साथे साथे सुप्रीम कोर्टना अने विविध हाईकोर्टना सेक्शन अनुसार जजमेंट कवर करवामां आव्या। अद्यतन कही शकाय तेवो वकफ कायदा उपर आ प्रथम पुस्तक लॉन्च करवामां आव्युं। वकफ कायदा उपर छेल्ला 2023 ना जे रूल्स अने रेग्युलेशन ना जे नियमो जे गुजरात सरकार द्वारा जे प्रसिद्ध करवामां आव्या ते अने 2019 मां जम्मू काश्मीर नी अंदर जे कायदो समग्र देश में वकफ नो कायदो लागू पड़वामां आव्यो, 2019 में आनो नोटिफिकेशन आयो अने वकफ जे कायदो जे अत्यार सुधी जे कश्मीर में लागू नतो पड़तो ए कायदाना जे मॉडिफिकेशन साथे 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 आज दिन सुधीना जे सुप्रीम कोर्टना अने घणी बधी विविध हाईकोर्टना सेक्शन वाइज अमे जे जजमेंट जे कवर कर्या छे, अद्यतन कही शकाय तेवुं वकफना कायदा उपरनुं आ प्रथम पुस्तक आजे अमे लॉन्च करी रह्या छे। प्रजा समक्ष अमारी जनताने पण अनुरोध छे के जे वकफनी विषयनी जे तमाम जे ग्रथियो हती ए ग्रथियो आ पुस्तक दूर करशे तेवो अमने एक आशावाद छे। जे विषय उपर समग्र देशमां अनेक चर्चाओ थती होय एवा गहन विषय उपर एक पुस्तक अने ए पण कायदानुं पुस्तक ऑथेन्टिक पुस्तक तरीके लावा माटेनी जेमणे अभ्यासपूर्ण हिम्मत करी छे एवा सूफी अनवर हुसैन भाईए वकफ अधिनियम 1995 अने एना पछी आवेला कायदाओ सुप्रीम कोर्टना जजमेंटो लेटेस्टमां लेटेस्ट जजमेंट साथे एक पुस्तक लोकोनी समक्ष लावानो एक खूब मेहनतना अंते प्रयास सफलतापूर्वक कर्यो छे। जामनगर साइबर क्राइमना आरोपीने छोड़वा मुख्यमंत्री कार्यालयना नकली अधिकारी बनी जिल्ला पोलीस वडा
પ્રેમસુખ ડેલુને ભલામણ કરનાર શખ્સને એલસીબી પોલીસે દબોચી લીધો અને તેના સમક્ષ કડક કાર્યવાહી હાથ ધરી, જ્યાં સંપૂર્ણ ઘટનામાં નિકુંજ પટેલ નામનો ઇસમ પોતે સીએમ ઓફિસમાં અધિકારી હોય, સાયબર ક્રાઇમમાં ઝડપાયેલ આરોપીને છોડી દેવા ફોન કર્યો ત્યારે શહેરની એલસીબીએ તપાસ હાથ ધરી, જ્યાં સામે આવ્યું કે આવો કોઈ અધિકારી સીએમમાં છે જ નહીં, ત્યારે હવે પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે. ગત તારીખ 10/8/23 રોજ સાંજના સમયે માનનીય એસપી સાહેબ નામના સરકારી નંબર ઉપર વોટ્સએપ કોલ આવેલો, જેમાં નિકુંજ પટેલ નામની વ્યક્તિ કાટલોડિયાથી માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયથી વાત કરતા હોવાનું જણાવાયું, તથા જામનગર ખાતે અટક કરેલા સાયબર ક્રાઇમના એક આરોપી હતા, જેનું નામ છે આમિર ઉર્ફે અરમાન અસલમ ગરાણા, એને છોડી દેવા તેમજ તેની સાથે વાત કરાવવાની માગણી કરેલ હતી. આ પ્રકારની માગણી ગેરવ્યાજબી હોય તેમજ આ પ્રકારે ક્યારેય કોઈ સરકારી ઓફિસ કે કાર્યાલય દ્વારા ભલામણ આવતું ન હોવાથી સદર વ્યક્તિ અંગે ખરાઈ કરાતા આ નામ નંબરવાળો વ્યક્તિ કોઈ વ્યક્તિ આ પ્રકારના જણાવેલ કાર્યાલયમાં કોઈ કામ કરતું ન હોવાનું માલુમ પડ્યું હતું, જેના અનુસંધાને માનનીય એસપી સાહેબ શ્રીને આદેશ અનુસાર સદર ઇસમ વિરુદ્ધ પોતે સરકારી અધિકારી ન હોવા છતાં પોતે સરકારી અમલદાર હોવાનું જણાવતા પોતાની ઓળખ આપતા બાબતનો આઈપીસી 170 મુજબનો ગુનો 15/19/23 સીટીએ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે. અને આ જે આરોપી છે એનું નિકુંજ અરવિંદભાઈ પટેલ એનું ગોતા અમદાવાદ ખાતેથી અટક કરવામાં આવેલ છે, અને આનો અગાઉનો ગુનાહિત ઇતિહાસ કોઈ છે કે કેમ, તેમજ આ સદર જે આરોપી સાથે વાતચીત કરવાની જે માગણી કરેલી તેની સાથે શું સંબંધ છે, તેમજ આગળની તપાસમાં એ શું અવરોધ કરવા માંગતા હતા, તે આગળની તપાસ સમગ્ર તપાસ ચાલુ છે. અમદાવાદમાં કેર અપડેટ ઇવેન્ટ 2023નું આયોજન કરવામાં આવ્યું. આ વખતે કેર અપડેટ ઇવેન્ટની અલગ જ થીમ રાખવામાં આવી. આ વખતની જે થીમ હતી તે થીમ એપ્લાય રિસર્ચ ઇન ટુ પ્રેક્ટિસ પર આધારિત હતી. ત્યારે કેર એસોસિએટ અને ગંભીર રોગોના સ્પેશિયાલિસ્ટની જે એક ટીમ છે, મેડિકલ ક્ષેત્રે દર વર્ષે ઘણા બધા રિસર્ચ કરવામાં આવતા હોય છે, ત્યારે આ બધા રિસર્ચને કઈ રીતે અમલમાં મૂકવા તેને લઈને આ ઇવેન્ટમાં ચર્ચા કરવામાં આવી હતી. કેર અપડેટ એ અમારું જે ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટનું ગ્રુપ છે, કેર એસોસિએટ્સ, એની એન્યુઅલ ઇવેન્ટ છે. અને આ વખતની અમારી જે થીમ છે એ એકદમ યુનિક છે, એપ્લાય રિસર્ચ ઇન ટુ પ્રેક્ટિસ. એટલે કારણ કે મેડિકલ ફિલ્ડમાં ઘણા બધા રિસર્ચ દર વર્ષે થતા હોય છે, અને એ બધા રિસર્ચને પ્રેક્ટિસમાં કેવી રીતે અમલમાં મૂકવું એ એક ચેલેન્જ હોય છે. એટલે આજના આ થીમ ઉપર ઘણા બધા નિષ્ણાતો આજે અહીંયા ઉપલબ્ધ છે, અને અમે આના માટે ખૂબ જ મહેનત કરીને જે કન્ટેન્ટ છે આજની કોન્ફરન્સનું એ આખા વિશ્વની બધી જર્નલ્સમાંથી લીધું છે. એટલે અમેરિકન જર્નલ્સ, યુરોપિયન એન્ડ ઓસ્ટ્રેલિયન જર્નલ્સ અને ઇન્ડિયન જર્નલ્સ, અને એ બધા જર્નલ્સના જે બી રિસન્ટ આર્ટિકલ્સ છે એને રિવ્યૂ કરીને એમાંથી પ્રેક્ટિસ માટેના જે ઉપયોગી આર્ટિકલ્સ હોય એનું અમે ડિસ્કશન કરીએ છીએ. પાવાગઢ યાત્રાધામ ખાતે રવિવારના રોજ 1,00,000 ઉપરાંત યાત્રાળુઓનું ઘોડાપૂર ઉમટી પડતા એસટી વિભાગ દ્વારા 50 બસો દોડાવવામાં આવી. એસટીની સાંજ સુધી 700 ટ્રીપ થતાં 33,000 મુસાફરોએ યાત્રા કરતા એસટીની 7,00,000ની આવક થઈ હતી. યાત્રાળુઓની ભારી ભીડને લઈને પાવાગઢ તળેટીના તમામ વાહન પાર્કિંગથી ફૂલ થઈ ગયા. જિલ્લા કલેક્ટર દ્વારા માચી ખાતે ખાનગી વાહનો લઈને ટ્રાફિકની ભારે અડચણ ઊભી થતી હોય, યાત્રાળુઓની સુરક્ષા સલામતીને ધ્યાનમાં લઈ 7 જુલાઈથી 2 માસ સુધી સપ્તાહમાં શનિ રવિ 2 દિવસ તળેટીથી માચી સુધી ખાનગી વાહનો લઈને જવા પર મનાઈ ફરમાતું જાહેરનામું બહાર પાડ્યું. પાવાગઢમાં તળેટીથી માચી સુધી મુસાફરોને લાવવા જવા એસટીની સમાંતર એવી 300 જેટલી જીપોની સેવા ચાલુ હોવાથી સપ્તાહના શનિ રવિ જાહેરનામા લઈને 2 દિવસ જીપો ન ચાલતા જીપ ચાલકોની રોજીરોટી પર ભારે અસર થઈ. જીપ ચાલકો સહિતના પરિવારોએ અંગે સ્થાનિક ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સહિત હાલોલ પ્રાંત અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. પરિણામે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામા અંગે સપ્તાહના 2 દિવસની જગ્યાએ હવે ફક્ત રવિવારના રોજ પૂરતું જ જાહેરનામું અમલમાં રહેશેનો કલેક્ટર દ્વારા હુકમ કરાતા
जीप चालकों में खुशी व्यापी गई। तो बीजी तरफ जिला कलेक्टर जाहिरनामा अमल वच्चे शनिवार एसटी ने 5 लाख जेटली आवक थती हती। अमदावाद शहर अड़ोज जीआरडीसी विस्तार खाते निर्माण थे दिव्यांगों माटेना सीआरसी सेंटर लोकार्पण समारोह आयोजन करायु। केन्द्रीय सामाजिक न्याय अधिकारिकता मंत्री डॉक्टर वीरेन्द्र कुमार ने केन्द्रीय सामाजिक न्याय अधिकारिकता राज्यमंत्री ए नारायण स्वामी हस्ते आ सीआरसी भवन विधिवत प्रारंभ कर। अहमदाबाद के नए भवन के लोकार्पण कार्यक्रम के साथ ही साथ ये हमारा भवन पहले अस्थायी उसमें चल रहा था, लेकिन अब बन जाने के बाद ये अपने उसमें चलने लगा है। आने वाले समय में इस केंद्र के माध्यम से दिव्यांगजनों के लिए एक और जहां सहायक यंत्रों के उपकरण के वितरण में सुविधा मिलेगी, वहीं स्पेशल एजुकेशन के बीएड के कोर्स भी यहाँ से प्रारंभ किए जाने वाले हैं। अभी यहाँ पर एक मोहम्मद सलीम नाम के व्यक्ति से हमारा मिलना हुआ, उनको हैंडमेड जिस तरह से लगाया गया है और उससे उनको काम करने में काफ़ी सुविधा हुई है। यानी सीआरसी आने वाले समय में गुजरात के दिव्यांगजनों के जीवन में सुगमता लाने के क्षेत्र में काफ़ी सार्थक सशक्त भूमिका का निर्वाह करेगा और इस केंद्र से लाभ लेने वाले हमारे दिव्यांगजन स्वयं आत्मनिर्भर होने के साथ ही साथ देश को और परिवार और समाज के विकास में भी अपना योगदान दे सकेंगे। हिम्मतनगर में जिला वहीवटतंत्र ने नगरपालिका द्वारा हर घर तिरंगा अभियान अंतर्गत महावीर नगर थी उमिया माताजीना मंदिर सुधी भव्य तिरंगा आयोजन करवामां आव्यु हतु, जेमां सांसद ने कलेक्टर सहित अधिकारी ने पदाधिकारी ने विविध स्कूल विद्यार्थियों ने पोलिस जवानों जोड़ाया था अने तेमनुं स्वागत करवामां आव्यु हतु। દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આપણી આઝાદીના 74 વર્ષ આજે સ્વાભાવિક રીતે આપ પણ સમજી શકે વિચાર શકે છે આ દેશને દિશા આપવાનું દેશને પ્રગતિ કરવાનું કામ કરી રહ્યા છે ત્યારે આપણે તિરંગા યાત્રાની આજે શુભારંભ કર્યો હતો અને તિરંગા યાત્રા હિંમતનગર શહેરમાં ફરી સમગ્ર લોકોને જાગૃતિ આપી કે આપણો દેશ આઝાદ થયો તો આઝાદ નહીં આપણે સર્વોપરી સરવા જઈ રહ્યા છે ત્યારે નરેન્દ્રભાઈ સર્વોપરી બને આ દેશ પ્રગતિ કરે માત્ર એકલી આઝાદીથી આપણે બેસવાના નથી સમગ્ર ભારતને નહીં સમગ્ર વિશ્વને સંદેશો પહોંચાડીએ છીએ કે ભારત અમર છે અમર રહે છે અને નરેન્દ્રભાઈ ભારત એક બનાવશે એવી અભ્યર્થના છે। हिम्मतनगर में सिंधी समाजवाड़ी थी चालिया साहेब की शोभायात्रा निकली। सिंधी समाज भाईओं घरे 40 दिवस सुधी इष्टदेव झूलेलाल भगवान निमित्ते माटकी में पानी भरी मुकवामां आवे छे, जेमां पूजन अर्चन करी स्थापन कराय छे। त्यारबाद सवार सांज आरती ने पूजन करवामां आवे तो सिंधी जे भाई बहनों छे एना एक बीजाना घरे दररोज 40 दिवसे जाय छे अने पूजन अर्चन करी चालिया साहेब की उजवणी करी छे। सिंधी समाज ना लोको 40 दिवस सुधी उपवास करे छे ત્યારે સિંધી સમાજના લોકોએ માટકી પૂજન કરેલું અને દરરોજ આરતી કરવામાં આવતી હોય છે અને છેલ્લા દિવસે સમાજ દ્વારા સમૂહ આરતી કરવામાં આવે છે। હિંમતનગરમાં લગભગ 151 માટકીઓ છે, 40 દિવસ સતત અમે ઉપવાસ રાખીએ છીએ, બહારનું ખાવાનું બધું બંધ હોય છે, પાણી બી ઘરનું ઉકાળેલું પાણી અને બધું સાતકાઈમાં રહેવાનું 40 દિવસનું એમાં ઝૂલેલાનું ઉપવાસ રાખીએ છીએ। છેલ્લા 41 દિવસે અમારા ગુરુજી આવીને અમે નદીમાં જઈને ત્યાં પુણ્યવતી કરીએ છીએ, એના માટે અમે 40નું ઉપવાસ રાખીએ છીએ। અમારા સિંધી સમાજ વાડી છે ત્યાંથી શોભાયાત્રા ચાલુ કરી અને રિલાયન્સ મોલે પૂરી કરી, રિલાયન્સ મોલથી અમારા બધા જઈને ત્યાં દરિયાલાલ ત્યાં જઈને અમે પરવાતી કરીશું। ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર એચ કે વઢવાણિયા મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ અંતર્ગત મોરાસા ખાતે ઉપસ્થિત રહ્યા। ત્યારબાદ કાર્યક્રમના અંતે તેઓએ શાળાની મુલાકાત લીધી, જેમાં કલેક્ટરે સ્કૂલની તમામ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું।
आचार्य जशुभाई द्वारा स्कूल की प्रवृत्ति कलेक्टर ने माहितगार कराया। कलेक्टरे स्कूल की प्रवृत्ति राजीपो व्यक्त कर शाला शिक्षकों ने बिरदाव्या। आ मुलाकात दरमियान जिला विकास अधिकारी रविन्द्र खातले मार्ग और मकान विभाग पंचायत ने इजरियो लोग खास उपस्थित रहा था। आज मोरासा प्राथमिक शाला में मेरी मिट्टी मेरा देश कार्यक्रम उजवायो त्यारे मारी साथे जिला विकास अधिकारी श्री जिला ना वरिष्ठ नागरिक श्री महेंद्र भाई पेटिया तेमज घणा बधा पदाधिकारी गाम लोको अहीं आ कार्यक्रम में जोड़ाया था। त्यारे कार्यक्रम पूर्ण थया बाद स्कूल की मुलाकात लीधी तो मोरासा ग्राम पंचायत एक स्मार्ट स्कूल तरीके विकसावी से ए वजन प्रिंसिपाल श्री शिक्षकगण बधाने खूब खूब अभिनंदन पात्र छे। स्कूल में अमारी मुलाकात दरमियान दरेक क्लासरूम खूब सारा अने स्वच्छ रीते जोवा मळ्या। स्मार्ट क्लास द्वारा लर्निंग इज द सीइंग इज द लर्निंग आ कॉन्सेप्ट पर स्मार्ट कार्ड स्मार्ट वे थी जे विद्यार्थीओने अभ्यास करवामां आवे छे ए खूब अभिनंदन पात्र छे। आठ धोरण सुधीनी स्कूल में बालवाटिकामां पण विद्यार्थीओ पोते एन्जॉयमेंट करता करता शीखे एवं वातावरण छे। दरेक क्लास पण सारी रीते मेंटेन थयेला छे। स्कूल में लाइब्रेरी पण सारी एवी करी छे। आ उपरांत नवी बाबत में एक स्कूल द्वारा नवा इनिशिएटिव में खास तो विद्यार्थीओ माटेनी एक बैंक पण शुरू करी छे। साथे साथे एमने पुस्तक अने एक शॉपिंग सेंटर एटले नानी नानी वस्तुओ विद्यार्थीओनी मळी रहे अने विद्यार्थीओ द्वारा ज एनुं संचालन थाय मैनेजमेंट थाय एवी एक खूब सारी इनिशिएटिव छे। गीर सोमनाथना बीजा स्कूलोना मैनेजमेंटे पण आ बधी सारी बाबतो लई अने एमनी स्कूलमां अपनावी जोईए एवुं चोक्कस हुं मानुं छुं। स्कूलमां वृक्ष वाटिका ऑलरेडी अमृत वाटिका जेवुं ज वातावरण छे। खूब सारी रीते वृक्षो ઉછેરેલા છે સારી રીતે એની દેખભાળ પણ કરે છે અને આજે પણ આ કાર્યક્રમ પછી અમે વૃક્ષારોપણ કર્યું છે તો વૃક્ષારોપણ દ્વારા પણ વિદ્યાર્થીઓ અને ગામ લોકો પર્યાવરણ સાથે જોડાય કુદરત સાથે જોડાય એવો એક સારો પ્રયાસ છે અને એમાં મોરાસા પ્રાથમિક શાળાનું યોગદાન પણ ખૂબ સારું છે। આપણે આશા રાખીએ કે અહીંના વિદ્યાર્થીઓનો પાયો ખૂબ મજબૂત થવાનો છે અને આગળ વધી અને ખૂબ સારી પોતાની કેરિયર કારકિર્દી બનાવે એવું હું જિલ્લા વહીવટીતંત્ર તરફથી અભિનંદન પણ પાઠવું છું અને સાથે સાથે શાળાના આચાર્ય અને શિક્ષકગણ એમની મહેનત પણ બિરદાવવા લાયક છે અને એમને પણ હું અભિનંદન પાઠવું છું। પ્રાથમિક શાળા જે આજ મેરી મિટ્ટી મેરા દેશના કાર્યક્રમ અંતર્ગત અમારે અહીંયા આવવાનું થયું અને આજે આ પ્રાથમિક શાળા અમને જોતા એવું લાગે છે કે જે નરેન્દ્રભાઈનું સપનું છે અમૃત વાટિકાનું એ અહીંયા દેખાય છે અને એ અમે નિહાળ્યું। અમારી સાથે જિલ્લાના કર્તાતા સમાર્તા કલેક્ટર વટવાણિયા સાહેબ એવા જ જિલ્લા વિકાસ અધિકારી ખતાલે સાહેબ અને અમારા સંગઠનના ઉપપ્રમુખ મંત્રી અને બધા અમે સાથે રહીને આ સ્કૂલનું નિરીક્ષણ કરતા અમને આ સ્કૂલના આચાર્ય અને તેમના સ્ટાફને બિરદાવવાનું અને ઉત્સાહિત પૂરું પાડવાનું મન થાય છે કે ખૂબ ખૂબ એમને અભિનંદન આપીએ કે આ 15 વર્ષ પહેલાંની સ્કૂલની પરિસ્થિતિ કેવી હતી અને અત્યારે અમે જે જોયું છે એની પરિસ્થિતિ ખરેખર આ જિલ્લામાં એમ માનું ને કે તો આ ટોપ લેવલની સ્કૂલ અત્યારે ગણાય છે કારણ કે આ વાતાવરણ જે બાળકોને શિસ્ત અને બાળકો પોતે સંચાલિત કાર્યો કરતા હોય શિક્ષકો એવી પ્રેરણા બાળકોને આપતા હોય અને મોરાસા ગામના આજુબાજુના ગામના બાળકો ભણતા હોય એ આ દેશનું ભાવિ બને એમાં મીન મેક નથી। આ ગામમાંથી દીકરા દીકરીઓ ભણીને જશે એ આવતીકાલનું ભાવિ બનશે એ 100% વિશ્વાસ છે કારણ કે આની આ જે વાતાવરણ સ્કૂલનો અભ્યાસ ડિજિટલ શિક્ષણ લાઇબ્રેરી ગાર્ડન વગેરે જોઈએ અહીંયા તો આ ખરેખર એને જોતા એવું લાગે છે કે આવતા દિવસોમાં આ બાળક અહીંનું ભવિષ્ય બનશે એવી આ અહીંયા જોતા લાગે છે। તો અત્યાર સુધીના સમાચાર વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ। નમસ્કાર।